हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज नवा विडियो साथे आपणे हाजर थया छे। आज आपणे લીલવાની ઢોકળી બનાવીશું। લીલવા તુવેરના દાણાની ઢોકળી, લીલા તુવેરના દાણાની ઢોકળી બનાવીશું। खूब सरस लागे छे। आपणे दाળ ઢોકળી पण मूकी छे, गवार ढोकળી पण मूकी छे, वाल ढोकળી पण मूकी छे। आज લીલવાની ઢોકળી बनावीશું। एटली टेस्टी लागे छे के बधो आम स्वाद ज एनो एटलो सरस है कि तमे खाया करो एम, एटली सरस बने छे। तो हूँ पहला तमने एना इन्ग्रीडियंट्स बताई दऊं। जो आमां मैं एक बाउल जेटलो घऊंनो लोट लीधो छे, एकलो घऊंनो ज लोट छे, बीजो कोई मैं मिक्स नहीं कर्यो। पछी 3 चमची जेटलो गोळ लीधो छे, मीठुं छे, आमां 3 चमची जेटला आदु, मरचा अने लीली लसणनो सफेद भाग मैं क्रश करी लीधो छे। आमां लीलू लसणनो लीलो भाग छे, दही छे, गरम मसालो छे 1 चमची, पाणी छे अने मैं आमां 250 ग्राम तुवेरना दाणा बॉइल करी लीधा छे। एमां चपटी मीठुं नाखीने मैं एने 2 सीटी वगाड़ी लीधी छे। तेल छे, हींग छे अने रूटिंग मसाला छे। अने आमां मैं अत्यारे आ मोटी तपेलीमां मैं अत्यारे लगभग 500-600 ग्राम जेटलुं मैं पाणी मूक्युं छे। एमां हवे आपणे एमां मसाला करी लईए। जो 1 चमची आपणे मीठું ઉમેરીએ છે, 1 ચમચી હળદર ઉમેરીએ છે, આમાંથી અડધી પેસ્ટ આપણે એમાં ઉમેરવાની છે। આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, બીજી અડધી આપણે લોટમાં ઉમેરવાની છે। मीठू हळदर अने मसाला आई गया। हवे एमां गरम मसालो उमेरी दईए आपणे। हवे आ पाणीने आपणे धीमा तापे उकळवा देवानुं छे। एमां आपणे दाणा पण एड करी लईए। दाणामां वधारे होय ने तो खूब सरस एनो स्वाद आवे छे। जो दाणा एमां वधारे आपणे जाणी जोईने दाणा वधारे उमेर्या छे, केम के वधारे दाणावाળી ઢોકળી खूब सरस लागे छे। जो हवे आने आपणे उकळवा दईए त्यां सुधी आपणे लोट बांधी लईए। जो हवे आमां पण आपणे मसाला उमेरी लईए। जो 1 चमची हळदर उमेरीए छे, 1 चमची लाल मरचું उमेरीए छे आपणे, मीठું स्वाद प्रमाणे उमेरी दईए। जो मीठું आपणे स्वाद प्रमाणे लेवानुं छे। पछी जे आपणे आ लसण लीला मरचानी जे पेस्ट करी छे, लीलू लसण लीला मरचा, ए आपणे एमां उमेरी दईए। एमां गोळ पण उमेरी दईए। तमने गरपण ओछું भावे तो ओछું लेवानुं, केम के आमां दही उमेरवानुं छे आपणे थोडुं, एना लीधे मैं 1 चमची गोळ वधारे लीधो छे, एटले 3 चमची मैं गोळ लीधो छे। पण गोळ आमां सरस लागे छे गरपण। तेलनुं मोण उमेरी दईए। जो 4 चमची आपणे तेल मूक्युं छे। एमां थोडું માણ પણ વધારે મૂકવાનું છે। આ થોડું લીલું લસણ આપણે ઉમેરી દઈએ અને થોડું લીલું લસણ આપણે આ ઢોકળીમાં ઉમેરી દઈએ। હવે પાણી ઉકળે ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈએ। जो आपणे बधा मसाला लोटमां मिक्स थई गया छे। हवे आपणे एमां दही उमेरी दईशुं। जो आ दही उमेरी दईए आपणे।
હવે એને મિક્સ કરી લેવાનું. હવે બીજું આપણે પાણી ઉમેરવાનું છે. એમાં પાણી ઉમેરીને આપણે એનો પરોઠા જેવો લોટ બાંધવાનો છે. જો હવે આપણે પાણી ઉમેરીને પરોઠા જેવો લોટ બાંધી દઈએ. જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે તેલ ઉમેરીને એને સહેજ કેળવી લઈએ લોટને, એટલે સુવાળો સરસ થઈ જશે. જો આપણો લોટ સરસ બંધાઈને કેળવાઈ ગયો છે, સરસ લોટ થઈ ગયો છે. અને હવે આપણે પાણી પણ આનું ઉકળી ગયું છે. જો ઢોકળીનું પાણી પણ ઉકળી ગયું છે, દાણા પણ સરસ અંદર ઉકળે છે. હવે આપણે વણીને અંદર ઢોકળી ઉમેરી દઈશું. જો આપણી ઢોકળી વણાઈ ગઈ છે. હવે આપણે એને કટ કરીને ઉમેરી દઈએ. જો એક એક છૂટી છૂટી ઉમેરવાની છે, એટલે આપણી ઢોકળી પણ સરસ છૂટી છૂટી થશે. જો હવે આપણે બીજી પણ એ રીતે વણી લઈએ. એવી રીતે આપણે 3 થી 4 ભાખરી વણીને અંદર કટ કરીને ઉમેરવાનું છે. કેમ કે અમે આ ઘરમાં 3 જ વ્યક્તિ ખાવાવાળા છીએ, એટલે એ રીતે મેં 3 થી 4 ભાખરી અંદર વણીને ઉમેરીએ છીએ. તમે ઘરમાં જે પ્રમાણે વ્યક્તિ હોય એ પ્રમાણે તમે દાણા છે, પાણી છે, મસાલો છે, લોટ છે, એ તમે ઘરમાં જેટલી વ્યક્તિ હોય એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો. જો આપણી ઢોકળી વણીને નાખી દીધી છે. 4 ભાખરી જેટલી આપણે વણીને ઉમેરી છે અને એકદમ છૂટી છૂટી સરસ છે. જો એકદમ છૂટી છૂટી છે આપણી ઢોકળી. હવે આપણે એને ઢાંકી દઈએ. ઢાંકીને એને ધીમા તાપે 10 મિનિટ માટે થવા દઈએ. હવે આપણે ઢાંકણા ઉપર પાણી રેડીશું, જેથી ઢોકળીનું પાણી નહીં બળે. જે આપણું ઢાંકણા ઉપર પાણી છે ને એ બળશે અને ધીમા તાપે સરસ થઈ જશે, ચોંટે પણ નહીં. હવે 10 મિનિટ ધીમા તાપે એને ચડવા દઈએ આપણે. જો આપણી ઢોકળી ચડી ગઈ છે. પાણી પણ આપણે જે ઢાંકણમાં રેડ્યું હતું તે બધું બળી ગયું છે અને આની અંદરનું પાણી તે બધું એવું ને એવું રહ્યું છે. જુઓ, અને ઢોકળી પણ આપણી એકદમ મસ્ત છૂટી છૂટી થયેલી છે. એક એક પીસ એનો છૂટો છે. જુઓ, મસ્ત બની છે અને સુગંધ પણ સરસ આવે છે. લીલું લસણ ને બધું ઉમેર્યું છે આપણે, એટલે ખૂબ સરસ એનો ટેસ્ટ છે. હવે આપણે એને વઘાર કરી લઈએ. જો અમે વઘારી એમાં 2 મોટી ચમચી તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થવા દઈએ આપણે એને. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં હવે આપણે એક નાની ચમચી હિંગ ઉમેરીએ અને 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ આપણે. હવે એ વઘાર આપણે આમાં રેડી દેવાનો છે. જો બધું મિક્સ કરી લઈએ. હવે આપણે ખૂબ મસ્ત રસાદાર ઢોકળી બની છે. ટેસ્ટી પણ એટલી સરસ છે, સુગંધ પણ એટલી ફાઇન આવે છે. જો હવે આપણે સર્વ કરી લઈએ. જો આપણી ઢોકળી સરસ થઈ ગઈ છે. હવે આપણે એને ધાણા ઉમેરી દઈએ એમાં. અને મિક્સ કરી લઈએ. જો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને સર્વ કરી લઈએ. જો એક ઢોકળીનો પીસ આપણો છૂટો છે. જુઓ,
મસ્ત ઢોકળી છે, એકબીજા સાથે ચોંટી પણ નથી અને એક ઢોકળી છૂટી છે. જો ઢોકળી સર્વ કરી લીધી છે, હવે એને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ. બહુ મસ્ત ઢોકળી બની છે. તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો. તુવેરના દાણાની ઢોકળીનો ટેસ્ટ એકદમ અલગ છે. આપણે જેટલી ઢોકળી મૂકી છે બધાના ફ્લેવર અલગ છે. આનો પણ એટલો સરસ સ્વાદ છે, તમે એમ ખાયા કરશો. અત્યારે જ એટલી સરસ સ્મેલ આવે છે એની. તો તમે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ પણ કરજો. કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવી લાગી. કદાચ ઢોકળી બધાને જ ભાવતી જ હોય છે, બધાની બનાવવાની રીત પણ અલગ હોય છે. હું મારી રીતે તમને પ્રેઝન્ટ કરું છું. તમને કેવી લાગી મારી ઢોકળી એ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો મિત્રો. હું રાહ જોઈશ તમારા દરેકની કમેન્ટની. તો તમે લખજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક પણ કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.